નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. સ્પેશિયલ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરીને સ્પેશિયલ ફોર B.Pharm 8th સ્ટુડન્ટ્સ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એક નવી સિરીઝ. આ સિરીઝ છે સેમેસ્ટર 8નું સબ્જેક્ટ બાયોસ્ટેટિસ્ટિક એન્ડ રિસર્ચ મેથોડોલોજીની. તો આ પ્લેલિસ્ટને તમારી લાઇબ્રેરીમાં સેવ કરી દો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી વિડીયો અપલોડ થાય એની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળી જાય. તો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો આ સબ્જેક્ટ છે શું? બાયોસ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજી એટલે કે સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન જરૂરી છે. તમે જે કરો છો એના પહેલા તમને એના વિશે માહિતી હોવી જોઈએ, તમને એના વિશે ખબર હોવી જોઈએ, રાઈટ? તો આ સબ્જેક્ટ છે એ છે શું એ સબ્જેક્ટની માહિતી તમને હોવી જોઈએ, એટલે કે સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન. તો આ વિડીયો છે સબ્જેક્ટના ઇન્ટ્રોડક્શનનો, કે આ સબ્જેક્ટ છે શું, એનું મિનિંગ શું થાય છે અને આ સબ્જેક્ટની સ્ટડી તમારે શું કામ કરવાની છે. સૌથી પહેલા તો સબ્જેક્ટનું નામ છે બાયોસ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજી. સ્ટેટિસ્ટિક્સને બાયોલોજીકલ ફિલ્ડમાં એપ્લાય કરેલું છે એટલા માટે એ થઈ ગયું બાયોસ્ટેટિસ્ટિક્સ અને રિસર્ચ માટેની મેથોડોલોજી. સબ્જેક્ટનો કોડ છે BP801TT. TT મીન્સ કે થિયરી છે, એમાં પ્રેક્ટિકલ નથી. તો આપણે જે સ્ટડી કરવાના છે એ એકોર્ડિંગ ટુ GTU સિલેબસ સ્ટડી કરશું. હવે તમને એ ખબર પડી ગઈ સબ્જેક્ટનું નામ શું છે, બેઝિક આઈડિયા આવી ગયો, રાઈટ? નાઉ સબ્જેક્ટનો સ્કોપ શું છે? ટુ અન્ડરસ્ટેન્ડ ધ એપ્લિકેશન્સ ઓફ બાયોસ્ટેટિસ્ટિક્સ ઇન ફાર્મસી. આપણી ફિલ્ડમાં, ફાર્મસીની ફિલ્ડમાં બાયોસ્ટેટિસ્ટિક્સની શું જરૂર છે એ અન્ડરસ્ટેન્ડ કરવાનું છે બાય ધીસ સબ્જેક્ટ. એન્ડ ધીસ સબ્જેક્ટ ડીલ્સ વિથ ડિસ્ક્રિપ્ટિવ સ્ટેટિસ્ટિક્સ, ગ્રાફિક્સ, કોરિલેશન, regression, logistic regression, probability theory, sampling technique, parametric test, non-parametric test, ANOVA, introduction to DOE, that is design of experiments, then clinical trials na phases, then observational and experimental studies, SPSS, R, Minitab, that is various software છે જે statistics માટે યુઝ થાય છે. Then analyzing the statistical data using Excel. તો આ સબ્જેક્ટથી તમને આટલી થિંગ્સ વિશે નોલેજ મળશે. Now, objectives શું છે આ સબ્જેક્ટના? Upon completion of the course, the student shall be able to know the operation of MS Excel, SPSS, R Minitab and DOE. આ various software છે. તમે આ સબ્જેક્ટ કમ્પ્લીટ કરશો એટલે વેરિયસ જે સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેર છે એને કેવી રીતે ઓપરેટ કરવા એ જાણી શકશો. Then know the various statistical techniques to solve the statistical problems. પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે કઈ ટેકનિકને તમે યુઝ કરી શકો છો સ્ટેટિસ્ટિકમાં એના રિલેટેડ નોલેજ મળશે. And appreciate statistical techniques in solving the problems. નાવ GTUના સિલેબસમાં 5 યુનિટ આપેલા છે, જેમાં ફર્સ્ટ યુનિટમાં ઇન્ટ્રોડક્શન છે. બેઝિક જે ટર્મ્સ છે એ બધી ટર્મ્સ શું છે એના રિલેટેડ ઇન્ટ્રોડક્શન છે. ધેન સેન્ટ્રલ ટેન્ડન્સી એન્ડ ડિસ્પર્ઝનના મેઝરમેન્ટ રિલેટેડ ટર્મ્સ આવશે એન્ડ કોરિલેશનની સ્ટડી કરવાની છે. ધેન સેકન્ડ યુનિટમાં રિગ્રેશનની સ્ટડી કરવાની છે, પ્રોબેબિલિટી એન્ડ વેરિયસ પેરામેટ્રિક ટેસ્ટની સ્ટડી કરવાની છે. ધેન થર્ડ યુનિટમાં વેરિયસ નોન પેરામેટ્રિક ટેસ્ટની સ્ટડી આવશે એન્ડ ઇન્ટ્રોડક્શન ટુ રિસર્ચ. રિસર્ચનું ઇન્ટ્રોડક્શન મતલબ કે રિસર્ચ શું છે, રિસર્ચની જરૂર શું છે, એમાં કેવી વેરિયસ ડિઝાઇનની એપ્લિકેશન થાય છે, કેવી વેરિયસ ટેક્ટિક યુઝ થાય છે. ધેન પ્લેજિયારિઝમ, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. રિસર્ચનો પ્રોજેક્ટ કરતા હોય એના માટે પ્લેજિયારિઝમ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, તો એની સ્ટડી ઇમ્પોર્ટન્ટ છે. ગ્રાફ એટલે તમને ખબર હશે કે ગ્રાફ્સ કેવા હોય, એમાં પણ વેરિયસ ટાઈપ આવે છે, એની સ્ટડી તમારે કરવાની છે. ધેન ડિઝાઇનિંગ ધ મેથોડોલોજી. ધેન ફોર્થ યુનિટમાં ફેક્ટોરિયલ ડિઝાઇનની સ્ટડી આવશે અને હાઇપોથેસિસનું ટેસ્ટિંગ ઇન સિમ્પલ એન્ડ મલ્ટિપલ રિગ્રેશન મોડેલિંગ. ધેન
વેરિયસ સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેર રિલેટેડ તમારે સ્ટડી આવશે 4th યુનિટમાં. એન્ડ લાસ્ટ છે 5th યુનિટ કે જેમાં ડિઝાઇન એન્ડ એનાલિસિસ ઓફ એક્સપેરિમેન્ટ્સ કે જેમાં તમારે ફેક્ટોરિયલ ડિઝાઇનની સ્ટડી કરવાની છે અને RSM રિસ્પોન્સ સરફેસ મેથોડોલોજીની સ્ટડી કરવાની છે. તો બેઝિક 5 યુનિટ છે કે જેની સ્ટડી તમારે બાયોસ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજીના સબ્જેક્ટમાં કરવાની છે. વન બાય વન ટોપિકના વિડીયો આપણે આ સિરીઝમાં અપલોડ કરતા રહીશું. તમને કોઈ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલ બેલ આઇકોન પર પ્રેસ કરી દો કે જેથી નવો વિડીયો અપલોડ થાય તો સૌથી પહેલા તમને નોટિફિકેશન મળી શકે. થેન્ક યુ વેરી મચ.